કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જશો? તો આજનો આપણે તારીખ 8/10/2018 કરંટ અફેર વિશેની માહિતી. તો મિત્રો તમે આમાં ચેનલમાં પહેલી વખત આવ્યા હો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે. સબસ્ક્રાઇબર તો ફ્રી છે અને બાજુમાં નામ તો બેલ હશે, તેને પર ક્લિક કરશો એટલે ડેઈલી મારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. ચેમ્બરના બંધારણનો સુધારો મંજૂર થાય તો પ્રમુખ અને ઉપપ્રમુખનો કાર્યકાળ 2 વર્ષનો થઈ જશે. લીગલ કમિટીએ સૂચવેલા સુધારા અંગે આજે ખાસ મીટિંગ. સૂચવાયેલા મુખ્ય સુધારા ક્યાં ક્યાં છે તો તેમાં બધી માહિતી ડીપલીમાં આપી છે, તમે જોઈ શકો છો. અને કેટલા સભ્યોનો અસંતોષ છે તે પણ બધી માહિતી આપેલી છે. ચેમ્બર ઓફ કોમર્સનું 4 વર્ષ પહેલાં કંપની એક્ટ રજીસ્ટર કરાયું છે. ત્યારબાદ કંપની એરોપીને ઓથોરિટી આપવામાં આવેલી હતી કે તેમાં ચુકાદા ચેમ્બરના બંધારણનો સુધારો મંજૂર થાય તો પ્રમુખ અને ઉપપ્રમુખનો કાર્યકાળ કેટલા વર્ષનો થઈ જશે તો 2 વર્ષનો થઈ જશે. ભારતીય જુનિયર ક્રિકેટર ટીમ 6ઠી વખત અંડર-19 એશિયા કપમાં ચેમ્પિયન બની ગયું છે. ખાસ આજે કોને ફાઇનલમાં હરાવ્યું છે તો શ્રીલંકાને ફાઇનલમાં હરાવ્યું છે. ભારતીય અંડર-19 કેટલી વખત ચેમ્પિયન બન્યું છે એશિયા કપની અંદર તો 6ઠી વખત એશિયામાં ચેમ્પિયન બની ગયું છે. 305 રનના ટાર્ગેટ સામે શ્રીલંકા 160માં ખખડ્યું. હર્ષ ત્યાગીને 6 વિકેટ લીધી હતી. અંડર-19 જુનિયર ક્રિકેટમાં ભારત ચેમ્પિયન 6ઠી વખત બની ગયું છે. નાગાલેન્ડના ગાંધી નટવર ઠક્કરનું અવસાન થયું છે. ખાસ આ સવાલ પૂછી શકે છે કે નાગાલેન્ડના તરીકે ગાંધી તરીકે કોણ ઓળખાય છે તો નટવર ઠક્કરનું 86 વર્ષની વયે રવિવારે અહીંની એક ખાનગી હોસ્પિટલમાં અવસાન થયું હતું. જે ગાંધીવાદી વિચારધારા અને શાંતિના પ્રયાસોને કારણે નાગાલેન્ડના ગાંધી તરીકે તેઓ વિખ્યાત હતા. તેમને 1999માં પદ્મશ્રી એવોર્ડ પણ મળ્યો હતો. 10 વર્ષની મનુષી સૌથી યુવા ભરતનાટ્યમ પરફોર્મન્સ. જોધપુર માત્ર 10 વર્ષની મનસ્વી દેશની સૌથી યુવા ભરતનાટ્યમ પરફોર્મન્સ બની છે. મનસ્વીએ 9 વર્ષનો અભ્યાસ 7.5 વર્ષમાં પૂરો કર્યો છે. શનિવારે તેનું આરંગેસ્ત્રમ યોજાયું હતું. જેવી બધી માહિતી આપેલી છે. ખાસ રીતે મનસ્વી કેટલામી છે સૌથી નાની 10 વર્ષની ભરતનાટ્યમ. પોલિયોના કારણે ફરમાનના પગ ખરાબ થઈ ગયા હતા. સતત ત્રીજી એશિયન ગેમમાં જે પેરા છે ગેમમાં તેમાં મેડલ જીત્યો છે. રિયો ઓલિમ્પિકમાં ગેમ્સમાં ફરમાન 4થા નંબરે રહ્યો હતો. 1.5 વર્ષની વયે જ ફરમાન બંને પગ ખરાબ થઈ ગયા હતા. જેવી બધી નીચે તમે ફોટો પણ જોઈ શકો છો. પેરા ઓલિમ્પિકમાં પાવર લિફ્ટિંગ ફરમાન બાસા છેલ્લા 21 વર્ષથી રમતગમત સાથે જોડાયેલો છે. હેમિલ્ટન જાપાન ગ્રાન્ડ પ્રિક્સમાં ચેમ્પિયન બની ગયો છે. મર્સિડીઝના ડ્રાઈવર લુઇસ હેમિલ્ટન જાપાની ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ જીતી લીધું છે. મર્સિડીઝના ડ્રાઈવર વેલ્ટાઈ બોટસ બીજાના અને રેડ બ્લુઝ મેક્સ વર્ડર ત્રીજા સ્થાને રહ્યા હતા. જ્યારે ફેરાની ચેમ્પિયનના વેટર્સ 6થા સ્થાને પણ રહ્યા હતા. હેમિલ્ટન જાપાની ગ્રાન્ડ પ્રિક્સમાં ચેમ્પિયન બની ગયા છે. મિંગ 29 અપગ્રેડ કરાયો. કોઈપણ દિશામાંથી મિસાઇલ હુમલો કરવા સજ્જન પણ થઈ જશે. ભારતીય વાયુસેનાના મિંગ 29 ફાઇટર વિમાનનો અપગ્રેડ કરીને તેની ક્ષમતા અનેક ગણી વધારવામાં આવી રહી છે. જલઘરની આદિપુર એરફોર્સમાં સ્ટેશનો અને તેના રશિયન બનાવટી મિંગ વિમાનોને ભારતીય વાયુદળમાં અત્યંત મહત્વના ફાઇટર જેટ આજ વિમાનોને કારગિલ યુદ્ધમાં વખતે 15,000 ફૂટની ઊંચાઈ આવેલા છે. યુદ્ધ ઓલિમ્પિકના રંગારંગ ઉદ્ઘાટન બાદ ભારતનો શૂટિંગમાં સિલ્વર સાથે શુભારંભ કરવામાં આવ્યો છે. શાહુદ તુષારમાને 10 મીટર એર પિસ્તોલમાં ભારતનો પહેલો મેડલ જીતાડ્યો છે. હોકી ફાઇવમાં ભારતે 10થી બાંગ્લાદેશને હરાવી. વિશ્વના 206 દેશોએ 4,000 ખેલાડીઓ વચ્ચે 241 ગોલ માટે હરીફાઈ રમાઈ છે. જોડોમાં ભારતીય તાંબાની દેવીની ગોલની તક પણ જાહેર કરેલી છે. ખાસ યાદ રાખજો કે યુદ્ધ ઓલિમ્પિકમાં રંગારંગ ઉદ્ઘાટનમાં પ્રથમ દિવસે કોણે મેડલ મેળવ્યો હતો તો શૂટિંગમાં શાહુદ તુષારે માને 10 મીટર એર પિસ્તોલમાં. ક્રિકેટમાં કારકિર્દી બનાવવા માટે 3 વખત રાજ્ય બદલ્યા. પિતાના મૃત્યુના માત્ર 2 જ દિવસ બાદ રમાયેલી આઈપીએલમાં અડધી સદી પણ કરી હતી. કોણે ખાસ યાદ રાખજો નામ શું છે રિષભ પંતે. તેમણે કરેલા રેકોર્ડ અને એવોર્ડ ક્યાં ક્યાં છે તેમાં આપણે થોડીક માહિતી મેળવી. છગ્ગા ફટકારીને
ટેસ્ટ ક્રિકેટમાં પહેલો રન બનાવનારો ભારતનો પહેલો બેટ્સમેન પણ બની ગયો છે. કોણ? રિષભ પંત. ડેબ્યુ ટેસ્ટમાં એક જ ઇનિંગમાં 5 કેચ કર્યા છે. કોણે? રિષભ પંતે. અંડર-19 વર્લ્ડ કપમાં 18 બોલમાં અડધી સદી કરનાર કોણ છે? તો જોશે રિષભ પંત. ત્યાર પછી રણજીમાં સૌથી ઝડપી સદી 48 બોલમાં રેકોર્ડ કોણે કર્યો છે? તો જોશે રિષભ પંતે. કેવો લાગ્યો મિત્રો તમને અમારા કરંટ અફેરનો વિડીયો? ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોઈ શ્રો મિત્રો આજે બધા સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.